નમસ્કાર, એટીએન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં કોરોના મહામારી વચ્ચે અત્યારે સાબરકાંઠા જિલ્લામાં 247 જેટલા કોરોનાના કેસ નોંધાતા તેને અટકાવવા માટે વિવિધ પગલાં ભરવામાં આવી રહ્યા છે. ત્યારે આવા સંજોગોમાં ખેડબામાં વેપારી એસોસિએશન દ્વારા શહેરના બજારોને ગત સોમવારથી સવારે 8 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી ચાલુ રાખવા અને ત્યારબાદ બજારોને બંધ રાખવા બાબતનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જે અનુસંધાને વેપારીઓ દ્વારા સંમતિ મળતા વેપારીઓ એસોસિએશન દ્વારા ખેડબ્રહ્માના બજારો ઉપરોક્ત સમયે ચાલુ રાખવા સ્વયંભૂ સંમતિ આપેલ હોવાની માહિતી પ્રાપ્ત થયેલ છે. પરંતુ એસોસિએશનના આ નિર્ણયને કેટલાક વેપારીઓ પૂરીને પી જતા હોય તેવું નજરે દેખાઈ રહ્યું છે અને બપોરના 2 વાગ્યા બાદ બજારો બંધ રાખવાની વાત નહીં, જાણે કે ફિયાસ્કો થયો હોય તેમ બજારો બપોરના સમય બાદ પણ ખુલ્લા નજરે પડતા હતા અને સોશિયલ ડિસ્ટન્સનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. આ બાબતે કેટલાક વેપારીઓએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે એસોસિએશન દ્વારા અમુક માન્ય વેપારીઓને બોલાવી એક તરફી નિર્ણય કર્યો છે અને બીજા અન્ય વર્ગના વેપારીઓની સંમતિ લેવામાં આવી ન હોવાની પણ રજૂઆત કરી હતી. આ ઉપરાંત બંધ દરમિયાન બપોરના સમય બાદ કેટલાક મોટા વેપારીઓ પાછલા બારણે વેપાર ધંધો કરતા હોવાની પણ બૂમ ઉઠવા પામેલ છે, જેના કારણે અન્ય નાના વેપારીઓને પોતાના ધંધામાં નુકસાન થતું હોવાની પણ વાત કરી હતી. આમ ખેડબ્રહ્મા ખાતેના બજારો બપોર પછી બંધ રાખવાના નિર્ણયનો ફિયાસ્કો થતો હોય તેમ અત્યારે તો દેખાઈ રહ્યું છે અને એક સૂત્રતા જણાવતી ન હોય તેમ નજરે પડી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ બાબતે વેપારી એસોસિએશન દ્વારા કેવા પગલાં લેવામાં આવશે તે તો સમય ઉપર વાત રહી. રિપોર્ટર જય જાની સાથે મનોજ રાવલ, એટીએન ટીવી ન્યૂઝ, ખેડબ્રહ્મા.